જય શ્રી કૃષ્ણ. ઝી 24 કલાકના ખાસ કાર્યક્રમ રાશિ ભવિષ્યમાં આપ સૌનું સ્વાગત છે. હું છું આપની દોસ્ત નુપુર દાણી. મિત્રો, રાશિ ભવિષ્ય એક એવો કાર્યક્રમ છે કે જે આપને મળશે આપની મૂંઝવણના તમામ પ્રશ્નોના જવાબ. આ ઉપરાંત 12 રાશિનું રાશિફળ તેમજ સચોટ ભવિષ્ય કથન તો ખરું જ. આજનો દિવસ આપના માટે બની જશે એકદમ ખાસ, કારણ કે આજે આપણે જણાવવાના છીએ કેટલીક મહત્વની વાતો અને આ તમામ વિષય પર વધારે માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવા અમારી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય અમિત ત્રિવેદીજી. જાણીતા વાસ્તુશાસ્ત્રીને જ્યોતિષ આચાર્ય કહી શકાય એવા રવિ રાજસિંહ ઝાલા, તેમનું સ્વાગત કરીએ. રવિજી, માફ કરશો, તમારા સ્વાગતમાં ભૂલ થઈ ગઈ. નમસ્કાર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. અને આજે આપણે દર્શક મિત્રો સાથે તમે વાસ્તુશાસ્ત્રી છો એટલે ઘણી બધી વાતો કરવાની છે અને આ વિશે ઘણી બધી અલગ વિષય પર ચર્ચા પણ કરવાની છે. પણ સૌથી પહેલા આજનું પંચાંગ શું કહે છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સી 24 કલાકના સૌ દર્શક મિત્રોને નમન કરું છું. ચાલો ગણપતિજીને પ્રાર્થના કરીશું. ઓમ ગમ ગણપતયે નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટ વિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરયા. ચાલો જાણીશું આજનું પંચાંગ. આજે 5 ઓગસ્ટ 2018 ને રવિવાર છે. આજે અષાઢના કૃષ્ણ પક્ષની અષ્ટમી છે. નક્ષત્ર ભરણી અને ગંધ યોગ છે. આજે ચંદ્ર રાશિ મેષ રહેશે. એના અક્ષરો છે અ, લ અને ઈ. જી બિલકુલ. અને પંચાંગ વિશે આપે માહિતી આપી અને આજનો દિવસ રવિવાર છે. જનરલી આપણે એવું માનતા હોઈએ છીએ કે રવિવાર એ માતાજીનો દિવસ છે, તો આજનો દિવસ શું ખાસ કરી શકાય? આજે માતાજીનો દિવસ તો છે ચોક્કસથી, પણ સૂર્યનારાયણને જો આજે જળ ચડાવવામાં આવે તો ચોક્કસથી હું એવું માનું છું કે સારું. ઓમ રીમ સૂર્યાય નમઃના મંત્ર કરવાના કરી શકો જો તમે, અને સૂર્યના સહસ્ત્ર નામના જો પાઠ કરવામાં આવે તો ચોક્કસથી ખૂબ સારું ફળ મળે. જી બિલકુલ. રવિવારે ખાસ કરીને લોકો પાસે સમય પણ હોય છે એટલે આ રીતે કંઈક ને કંઈક ઉપાયો કરે તો રવિવાર સુધરી જાય. ઠીક છે, આ સાથે જ અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાવાનું શરૂ થઈ ગયું છે. હલો, નમસ્કાર મેડમ. હા જી, નમસ્કાર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. આપ પ્રથમ દર્શક મિત્ર છો આજના, અને આપને જેમના વિશે સવાલ પૂછવો છે તેમની જન્મ તારીખ સમય અને સ્થળ જણાવશો. હા, ઘનશ્યામસિંહ બોલું, ધાંગધ્રાના ખાંભડા ગામથી મેડમ. અને મારું નામ છે ઘનશ્યામસિંહ. મારા પ્રશ્ન એ છે મેડમ, સૌથી પ્રથમ જન્મ તારીખ સમય અને સ્થળ જણાવશો. જન્મ તારીખ? હા, જન્મ તારીખ 11/8/93. સમય? અને વેલા 3:45 મારે જોડિયા વાડકમાં જન્મ છે મેડમ. 3:45 સવારે જન્મ છે અને સ્થળ? ધાંગધ્રા. જી બિલકુલ. અને શું પ્રશ્ન છે આપનો? મેડમ, 2 જોડિયા બાળકનો જન્મ છે. તો એક ગરમ મગજનો, એક ઠંડા મગજનો હતો, એના બે ને પ્રકૃતિમાં કેમ ફેરફાર છે? બરાબર છે. એટલે 2 જોડિયા બાળકો, એક ગરમ છે તાસીર અને એક ઠંડુ છે, આવું શા માટે છે આપનો પ્રશ્ન છે જણાવી દઈએ. જય માતાજી બાપુ. હું એવું કહી શકું કે જ્યારે જોડિયા બાળકનો જન્મ થાય છે ત્યારે એવું જોવામાં આવ્યું છે, અને એક્સપિરિયન્સથી એવું કહી શકાય, શાસ્ત્રમાં લખ્યું પણ છે, પણ છતાં પણ એક્સપિરિયન્સથી મારા એવું કહી શકાય કે જ્યારે જોડિયા બાળકો હોય છે ત્યારે ચોક્કસથી તેમના લુક્સમાં ઘણીવાર ફરક નથી આવતો, દેખાવ સેમ હોય છે, પણ તે લોકોનું પ્રકૃતિ, તેમના વિચારસરણી, તેમનો ગુસ્સો, તેમનું ભણતર, દરેક એક માણસ આમ જતો હોય, બીજો વ્યક્તિ બીજી દિશામાં જતો હોય, આવું જોવા મળ્યું હોય છે. એટલે એક પુત્ર તમારો શાંત રહેશે તો બીજો પુત્ર ગુસ્સામાં રહેશે એવું કહી શકાય, પણ એનું કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હું એવું કહી શકું કે આપનો જે બાળક પહેલો જન્મ્યો હોય તે બાળકની કુંડલી અત્યારે જોતા એને વિશે થોડીક વાત કરીશું, તો તે માણસને, તે આપના દીકરાને ગવર્મેન્ટની જોબ મળી શકશે ભવિષ્યમાં. એના માટે પ્રયત્ન કરજો, ચોક્કસથી તો સારું ફળ મળશે. અને જે આપનો બીજો પુત્ર છે તે જો આર્ટ્સ કે કોમર્સ લાઈન લેશે તો ચોક્કસથી સારું ફળ મળશે. જી બિલકુલ. આવી રીતના ઘણી વખત બનતું હોય છે, કારણ કે એક જ સાથે 2 વ્યક્તિ ભલે જન્મ્યા સાથે હોય પરંતુ તેમના સ્વભાવમાં ફેર હોય શકે છે. ઇન્ટરેસ્ટિંગ સવાલ હતો આજનો. હા, ખૂબ જ. અને ટ્વિન્સ ને પણ આવી રીતે ફેરફાર હોય શકે છે. ઠીક છે. અને એક દર્શક મિત્ર રાજકોટ થી વિરલજી આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. હા મેડમ. હા નમસ્કાર વિરલજી, આપને જેમના વિશે સવાલ પૂછવો છે તેમની જન્મ તારીખ સમય અને સ્થળ જણાવશો. મારા વિશે પૂછવાનું છે મેડમ. હા જી. જન્મ તારીખ? 29/4/68. સમય? હા, સમય છે સવારે 10:30-11. સ્થળ? જુનાગઢ. શું પ્રશ્ન છે આપનો? પ્રશ્ન એવો છે મેડમ કે મારે 1.5 વર્ષથી મારી આર્થિક, માનસિક અને શારીરિક સ્થિતિ બરાબર નથી રહેતી.
અને વારે વારે આર્થિક સ્થિતિ શારીરિક સ્થિતિ અને માનસિક સ્થિતિ ગબડી જાય છે. જી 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 બિલકુલ. એટલે આપ ડિપ્રેશનમાં છો અને આર્થિક શારીરિક ને માનસિક બધી સ્થિતિ આપની અત્યારે સારી નથી એ વિષય પર આપનો સવાલ છે, જણાવી દઈએ. જી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચોક્કસથી આપના પ્રશ્નનો જવાબ આપીશું. જેમાં જ્યારે કુંડળીમાં શનિ અને રાહુની યુતિ થતી હોય છે ત્યારે શનિ રાહુનો દોષ થતો હોય છે. શ્રાપિત દોષની જો વિધિ આપ સમયસર કરાવી જો અને જેટલી બને એટલી જલ્દી કરાવી લો તો ચોક્કસથી સારું ફળ મળશે. આપ જે મહેનત કરો છો તેમાં સફળતા મળતી નથી. આપ 90% સુધી કામ પર પહોંચી જાઓ છો પણ કામ પતતું નથી. આવા બધા અને એક જગ્યાએ સ્થાયી નથી થઈ શકતા. તમે પરિવર્તન કામથી લઈને જગ્યા એટલે રહેણાંકમાં બી પરિવર્તન આવતું રહે છે અને સાથે સાથે કામમાં પણ પરિવર્તન આવતું રહે છે. માટે જો તમે શનિ રાહુના ઉપાય કરશો, શનિવારે શનિદેવની ભક્તિ કરશો અને બુધવારે જો જરૂરિયાતમંદ માણસોની સેવા કરવામાં આવે, બુધવારે જો ઉપવાસ રાખવામાં આવે તો ચોક્કસથી સારું ફળ મળશે. જી બિલકુલ. આ સાથે અનેક દર્શક મિત્ર ગીર સોમનાથથી વજુભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. હેલો. હા વજુભાઈ, આપને જેમના વિશે સવાલ પૂછવો છે તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. જન્મ તારીખ. જન્મ તારીખ 1119. ફરી વખત જન્મ તારીખ. 1973. મારે વિશે પૂછવાનું છે. જી 73. સમય 11/11/1974. અને સમય અને સ્થળ જણાવશો. સમય સાંજના 4:30. જી સ્થળ. જી સંપર્ક કપાઈ ગયો લાગે છે. દર્શક મિત્રો, ખાસ વિનંતી, આપ ટેલિવિઝનનો વોલ્યુમ બંધ રાખીને આગળ ફોન પર વાતચીત કરી શકો છો જેથી ઝડપી આગળ કરી શકાય. હવે આગળ આપણે રાશિની વાત કરીશું. દરેક દર્શક મિત્ર ઉત્સાહી હોય છે કે સવારે ક્યારે એમની રાશિનો નંબર લાગે અને એમનો દિવસ ચાલુ થાય. તો સૌથી પહેલી જે મેષ, વૃષભ અને મિથુન આ જાતકનો દિવસ કેવો રહેશે? ચોક્કસથી જણાવીશું. મેષ રાશિ વિશે વાત કરીશું. ખૂબ જ સારો દિવસ જાય આજે. વાણી પર જો સંયમ રાખવામાં આવે તો સારું રહેશે. કામમાં સફળતા મળે, જે પણ કામ આજે લો તેમાં સફળતા મળે તેવું દેખાઈ રહ્યું છે અને માં દુર્ગાના દર્શન કરવા જવાથી લાભ થશે. વૃષભ રાશિ વિશે વાત કરીશું. ધાર્યા પ્રમાણે કામ ન થાય એટલે શાંતિ રાખવી. સંતાનની ચિંતા જણાય તેવું પણ દેખાઈ રહ્યું છે. પ્રેમમાં મન દુઃખ થાય આજે, જો મળવાનું પ્રેમીઓનું મળવાનું થાય પણ મન દુઃખ થાય સાથે સાથે એવું પણ દેખાઈ રહ્યું છે. નિસ્વાર્થ સેવા કરવામાં જો કોઈકની આવે તો તમને તેનાથી લાભ થશે. મિથુન રાશિ વિશે વાત કરીશું. ક છ ગ. માતાના આરોગ્યની ચિંતા થાય તેવું દેખાઈ રહ્યું છે. ભાગ્યનો સાથ મળી રહે તે માટે શિવજીની જો આજે ઉપાસના કરવામાં આવે તો સારું ફળ મળશે. વાહન સાચવીને ચલાવવું જોઈએ આજે. અને મિત્રોથી લાભ થાય, આજે ફ્રેન્ડશિપ ડે પણ છે તો મિત્રોથી આજે ચોક્કસથી લાભ થશે, મળવાનું થશે. જી બિલકુલ. આ સાથે જ અનેક દર્શક મિત્ર વિષ્ણુભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. હા નમસ્કાર વિષ્ણુભાઈ, આપણે જેમના વિશે સવાલ પૂછવો છે તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. તારીખ છે 11/12/1981. સમય. સમય અર્લી મોર્નિંગ છે, 2:15. અને સ્થળ. સ્થળ લીંબડી, સુરેન્દ્રનગર. જી શું સવાલ છે આપનો? મારો સવાલ એ છે કે મને છે ને ફક્ત હું એક સિંગર છું. જય માતાજી, આપને એક જગ્યાએ સંકલ્પ લઈને કામ નથી થઈ શકતું એવું કહી શકું, એવું કુંડળી પ્રમાણે જોઈને હું એવું કહી શકું. પણ જે તમે કહો કે સંગીત ને લગતું હોય, સંગીત એ શુક્ર ને શુક્ર પ્રધાન વ્યક્તિઓ જ્યારે હોય છે ત્યારે હોટલ, એક્ટિંગ, મોડલિંગ, કપડાને લગતો ધંધો, આ લક્ઝુરિયસ લાઈફને લગતો દરેક ધંધા શુક્ર પ્રધાન વ્યક્તિઓ કરતી હોય છે. તમારો શુક્ર એ પંચમ સ્થાનમાં છે માટે તમે તે વિશે ભણી શકો, તે વિશે શીખવાડી શકો અને પોતે સારું કામ કરી શકો. પણ
આપને 32 વર્ષ સુધી ખૂબ મહેનત કરવી પડે, તમે એક જગ્યાએ સફળતા તમને ના મળે પણ તમારે સંઘર્ષ કરવો પડે ત્યારબાદ તમને સફળતા મળે. તમે જો રાહુનો ઉપાય કરો, બુધવારે જો મગ પોતે જ ઘરે બનાવીને ખાવા જોઈએ, તેમજ મગનું દાન કરવામાં આવે, લીલા વસ્ત્રનું દાન કરવામાં આવે, અને સાથે સાથે જો બુધવારે ઉપવાસ કરવામાં આવે તો તેનાથી ચોક્કસ સારું ફળ મળશે. જી બિલકુલ, આ સાથે જ અનેક દર્શક મિત્ર ઉનાથી સુમિતા આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. હા બેન, જય શ્રી કૃષ્ણ. આ જય શ્રી કૃષ્ણ. સુમિતાબેન, આપણે જન્મના વિશે સવાલ પૂછવો છે, તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. હા, મારી દીકરી છે, એનો જન્મ છે 2/7/1989. જી, સ્થળ અને સમય. હા, એનો ઉના પાસે ગામડું છે, ત્યાં એનો સ્થળ છે. સમય અને સમય છે, સમય સાંજના 7. જી બિલકુલ, જી બિલકુલ. શું પ્રશ્ન છે આપનો? હવે એને છે ને બીએડ કર્યું છે. હા જી. એને બીએડ કર્યું છે ને એટલે એને સરકારી નોકરી છે નસીબમાં. જી બિલકુલ. અને જી બિલકુલ, સરકારી નોકરી વિશે આપનો પ્રશ્ન છે, ચોક્કસથી જણાવી દઈએ. જી નમસ્તે બેન, જય માતાજી. એવું કહી શકાય કુંડળી જોતા કે સરકારી નોકરીના યોગ અત્યારે 3 મહિના બાદ પ્રબળ થઈ રહ્યા છે, એવું કહી શકાય. એમને સરકારી ગવર્મેન્ટ જોબ મળે એવા યોગ છે, માટે પ્રયત્ન કરવાથી લાભ થશે. તેમને જો મંગળવારે ઉપવાસ કરવો જોઈએ, અને મંગળનું રત્ન જો ધારણ કરશે તો તેમને હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ નહીં થાય, તે પણ સાથે સાથે ખૂબ એક ઉપાય આપવો હું ઉચિત માનતો હતો, માટે મેં એના વિશે પણ કહી દીધું છે. જી બિલકુલ, સરકારી નોકરીના આજકાલ સારા એવા પ્રશ્નો આવતા હોય છે, કારણ કે બધાને સરકારી નોકરી જોઈએ છે. આ સાથે અનેક દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. હેલો, આપનું નામ? જય માતાજી. જય માતાજી, આપનું નામ? મારું નામ છે તૃપ્તિબા. જી તૃપ્તિબેન, આપણે જેમના વિશે સવાલ પૂછવો છે, તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. 7/2/1991. સમય? 10:47 સવારે. સ્થળ? લીમડી. શું પ્રશ્ન છે આપનો? સગાઈ બાબતનો છે કે ક્યારે થશે. હું બધી મહાદેવજીની પૂજા પણ વધારે કરું છું, અને બધા એકાદ બેન કહેશે કે 9મા મહિના સુધીમાં થશે, તો મને સચોટ માર્ગદર્શન આપો કે ક્યારે થશે મારી. જી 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 બિલકુલ, આપને જણાવી દઈએ કે ક્યારે સમય પાકે છે આપનો. જી જય માતાજી, આપની કુંડળી જોતા આપની કુંડળીમાં ના કે શનિ છે નાથી મંગળ, માટે સમયસર લગ્ન તો થઈ જવા જોઈએ. માટે હવે આ નજીકનું ભવિષ્ય એટલે 3-1 મહિનામાં ચોક્કસથી આપની સગાઈ થઈ જશે. આપને જે પતિ મળશે તે દેખાવડો સુંદર અને પોતે કામ એટલે ધંધો કરતો હોય એવું પણ બની શકે કે એવા પતિ મળે આપને, અને એ દીકરો જે પણ હશે તે ખૂબ નસીબદાર હશે. તો આપના લગ્ન પછી આપનો ભાગ્યોદય થાય છે એવું પણ હું કહી શકું, અને આપને ચોક્કસથી રાહુ અને શનિ આપના જોડે છે, માટે શનિ રાહુને જો શ્રાપિત દોષની વિધિ કરવામાં આવે તો એનાથી લાભ થશે. જી બિલકુલ, હવે દર્શક મિત્રો સાથે આવી જ રીતે વાતચીતનો દોર આગળ પણ ચાલુ રહેશે, પણ હવે આગળની જે 3 રાશિઓ છે એ જાતકોનો દિવસ કેવો રહેશે જણાવો. ચોક્કસ, કર્ક રાશિ વિશે વાત કરીશું. લ અને હ લગ્ન જીવનમાં મનદુખ થાય, આજે પતિ પત્ની વચ્ચે વૈચારિક મતભેદ થાય એવું દેખાઈ રહ્યું છે. ભાઈ બહેન સાથે સારો સમય વિતાવી શકો, અને કામથી મુસાફરી થાય, નાની મોટી મુસાફરી કામને લગતી થાય એવું દેખાઈ રહ્યું છે. સિંહ રાશિ વિશે વાત કરીશું. મ અને ટ ખર્ચાળ દિવસ જાય તેવું દેખાઈ રહ્યું છે. મનની શાંતિ માટે જો સૂર્યનારાયણને આજે જળ ચડાવવામાં આવે તો ચોક્કસથી લાભ થશે. આરોગ્યની ચિંતા રહે, અને પરદેશથી સારા સમાચાર હવે એવું દેખાઈ રહ્યું છે. કન્યા રાશિ વિશે વાત કરીશું. પ ઠ અને અણ પ્રેમમાં નિષ્ફળતા મળે તેવું દેખાઈ રહ્યું છે. આરોગ્યમાં સુધારા માટે માછલીને ખાવાનું ખવડાવવામાં આવે, માછલીને ખવડાવવામાં આવે તો સારું રહેશે. ખર્ચ થાય, ફરવા જવાનું થાય એવું દેખાઈ રહ્યું છે, અને વિષ્ણુ સહસ્ત્ર નામના જો આજે પાઠ કરવામાં આવે તો ચોક્કસથી લાભ થશે. જે બિલકુલ, આ સાથે જ દર્શક મિત્રો ફરીવાર જોડાઈ રહ્યા છે, જેમાં અત્યારે રાજકોટથી ગંગુબા આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. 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 હા ગંગુબા, આપને જેમના વિશે સવાલ પૂછવો છે, તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. હેલો. જન્મ તારીખ? હેલો. જી સંપર્ક નથી થઈ રહ્યો, કશો વાંધો નહીં. આગળ હવે આપણે રાશિ તરફ આગળ વધીશું. આગળની જે 3 રાશિઓ છે જાતકોનો દિવસ કેવો રહેશે? ચોક્કસથી તુલા રાશિ વિશે વાત કરીશું. ર અને ત
લગ્ન જીવનમાં વૈચારિક મતભેદ રહે તેવું દેખાઈ રહ્યું છે. મુસાફરી કરવાથી આનંદ થાય એટલે હરવા ફરવા જવું જોઈએ. આજે કામમાં વિઘ્ન આવે એવું પણ લાગી રહ્યું છે અને સૂર્યનારાયણને જળ અર્પિત કરવું જોઈએ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીશું. ન અને ય મિત્રોથી મનદુખ થાય આજે એવું દેખાઈ રહ્યું છે. એટલે આજે ફ્રેન્ડશિપ ડે છે, કદાચ ફરવા જાઓ અને મળવા ના આવે તમે ખાસ એનો માટે સમય બિતાવે એવું લાગી રહ્યું છે. પ્રોપર્ટીથી લાભ થાય તેવું પણ લાગી રહ્યું છે. પરદેશના કામમાં વિલંબ આવે તેવું પણ લાગી રહ્યું છે. ધનરાશિ વિશે વાત કરીશું. ભ ફ ધ અને ઢ સંતાનના પ્રશ્નો ઉકેલાય એવું આજે કોઈક બાબત ચર્ચા થતી હોય તો સંતાનના પ્રશ્નો ઉકેલાય એવું દેખાઈ રહ્યું છે. વાણી પર સંયમ રાખવાથી લાભ થશે. કામમાં વિઘ્ન આવે તેવું પણ દેખાઈ રહ્યું છે અને પિતાના આરોગ્યની ચિંતા થાય એવું પણ લાગી રહ્યું છે. જી બિલકુલ, આ સાથે જ દર્શક મિત્ર આપણી સાથે હસમુખ ભાઈ બરોડાથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. હેલો. હા હસમુખ ભાઈ, આપને જેમના વિશે સવાલ પૂછવો છે તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. રવિરાજભાઈ, જય માતાજી. જય માતાજી. મારા છોકરા વિશે પૂછો. હા જી જી. જન્મ તારીખ? જન્મ તારીખ છે, હા, જન્મ તારીખ 18/10/82 સાંજે 6:05 વડોદરા. જી બિલકુલ. 18/10 સોરી, જન્મ તારીખ ફરી જણાવશો. 18/10/82. ઓકે. અને જન્મ સમય? સાંજે 6:05 વડોદરા. જી બિલકુલ. શું સવાલ છે આપનો? એને એમએ બીએડ કરેલું છે, અત્યારે શિક્ષકની પરીક્ષા પણ પાસ કરેલી છે. ગવર્નમેન્ટ જોબ મળશે કે કેમ? જી બિલકુલ, સરકારી કહે છે કે એને ગવર્નમેન્ટ જોબ નહીં મળે એવું કહે છે. જી બિલકુલ બિલકુલ, સરકારી નોકરી મળશે કે કેમ આપનો સવાલ છે, જણાવી દીધો. હા જી, જ્યારે ગવર્નમેન્ટનો આગળ પણ મેં વાત કરી ચૂક્યો છું કે ગવર્નમેન્ટ જ્યારે રિલેટેડ કંઈ પણ હોય તો સૂર્ય ગ્રહ એની પર તેનો ખૂબ બળ હોતું હોય છે. માટે જે સૂર્ય બળવાન હોય કુંડળીમાં ત્યારે જ ગવર્નમેન્ટ જોબનો લાભ થતો હોય છે. આપના દીકરાની કુંડળીમાં સૂર્ય એ કન્યા રાશિનો છે, તુલા રાશિનો સૂર્ય હોય છે ત્યારે નીચનો થઈ જાય છે. માટે ગવર્નમેન્ટ રિલેટેડ પ્રોબ્લેમ થતા હોય છે. ગવર્નમેન્ટ જોબ માટે જો આપ કોશિશ કરો તો તેમાં નથી સફળતા મળતી. માટે જો સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે તો તેમને લાભ થાય એવું દેખાઈ રહ્યું છે. તેમની કુંડળીમાં 50% જ ગવર્મેન્ટ જોબનો ચાન્સીસ છે. માટે જો તમે પ્રાઇવેટમાં પણ સાથે સાથે ટ્રાય કરો તો જ વધારે સારું રહેશે. અને જો ગવર્મેન્ટ જોબ જોઈતી હોય તો સૂર્યનારાયણને જળ ચડાવવું જોઈએ, સૂર્યનું રત્ન ધારણ કરવું જોઈએ અને રવિવારે જો ઉપવાસ કરવામાં આવે તો ચોક્કસથી લાભ થશે. જી બિલકુલ. અને હવે આગળની જે 3 રાશિઓ છે બાકીની, એ જાતકોનો દિવસ કેવો રહેશે એ પણ જણાવી દો. ચોક્કસ. મકર રાશિ વિશે વાત કરીશું. ખ અને જ પ્રોપર્ટીને લગતા કામમાં આજે સફળતા મળે તેવું દેખાઈ રહ્યું છે. આજે આનંદિત દિવસ પસાર થાય, હરવા ફરવા જાઓ અને ભાગ્યનો સાથ મળે તે માટે માતાજીના જો દર્શન કરવામાં આવે અને તેમની પૂજા કરવામાં આવે તો ચોક્કસથી લાભ થશે. કુંભ રાશિ વિશે વાત કરીશું. ગ સ શ અને શ સંતાનની ચિંતા સતાવે, વાહન પાછળ ખર્ચ થાય તેવું પણ દેખાઈ રહ્યું છે. માતાની તબિયત નરમ ગરમ રહે અને નાની મોટી મુસાફરી થાય તેવું લાગી રહ્યું છે. મીન રાશિ વિશે વાત કરીશું. દ ચ જ અને થ પતિ પત્નીના આરોગ્યની ચિંતા રહે આજે એવું લાગી રહ્યું છે. પરિવાર સાથે મુસાફરી થાય અને પ્રેમમાં મનદુખ થાય, આજે મળવાનું થાય પણ મનદુખ થાય તેવું દેખાઈ રહ્યું છે. અને હનુમાન ચાલીસા કરવાથી, જો 7 હનુમાન ચાલીસા કરવામાં આવે તો આપને ચોક્કસથી લાભ થશે. જી બિલકુલ. આ સાથે જ અનેક દર્શક મિત્ર જ્યોત્સના બાપડી સાથે જોડાઈ રહ્યા છે. હલો. હલો. હા જ્યોત્સનાજી, આપને જેમના વિશે સવાલ પૂછવો છે તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. 14/10/91. સમય? સમય 4:10. સ્થળ? 4:10 સવારે. સમય સવારે કે સાંજે? સાંજે. અને સ્થળ? સ્થળ હાલોલ. શું સવાલ છે આપનો? મારા ભત્રીજીને ગવર્નમેન્ટ જોબ મળશે અને લગ્ન યોગ. જી બિલકુલ. ગવર્નમેન્ટ જોબ એટલે કે સરકારી નોકરી અને લગ્ન ક્યારે થશે આપનો સવાલ છે, જણાવી દઈએ. ચોક્કસથી બંને સવાલના જવાબ આપી દઈશું. સૌપ્રથમ લગ્ન વિષયક સવાલ છે, તેના જવાબ માટે આપણે એવું કહી શકીએ ગવર્મેન્ટ જોબના ચાન્સીસ આપની દીકરીની કુંડળીમાં, સોરી માફ કરજો, જાતકની કુંડળીમાં મધ્યમ છે એવું લાગી રહ્યું છે. માટે જો સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે તો તેનાથી લાભ થશે. અને લગ્ન વિષયક સવાલ પણ સાથે સાથે છે, તો લગ્નમાં એવું કહી શકાય કે અત્યારે પ્રબળ યોગ ચાલી રહ્યા છે. નજીકના ભવિષ્યમાં એટલે 2-3 મહિનામાં જો આપ વાતચીત ક્યાંક ચાલતી હોય તો ચોક્કસથી પોઝિટિવ રિઝલ્ટ આવે. તેમને ખૂબ સારો દીકરો, ધાર્મિક દીકરો અને સાથે સાથે ખૂબ રૂપાળો દીકરો એ મળે એવું પણ દેખાઈ રહ્યું છે. જી બિલકુલ. આ સાથે જ અનેક દર્શક મિત્ર ધાંગધ્રાથી અન્નપૂર્ણાજી આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. હેલો. હા અન્નપૂર્ણાબા, આપને જેમના વિશે સવાલ પૂછવો છે તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. 14/12/1990. સમય?
સમય 6 થી 6:30 ની વચ્ચે સવારે. અને સ્થળ? સ્થળ ધાંગધ્રા. શું સવાલ છે આપનો? મારે મારા દિયર વિશે પૂછવું છે. એમને નોકરીમાં છે ને કઈ ઓલું થતું નથી. જી બિલકુલ, નોકરીમાં બળતી નથી મળતી અને સફળતા નથી મળતી અંગે આપનો સવાલ છે, જણાવી દઈએ. જી જય માતાજી, આપના જાતકની કુંડળીમાં એવું જોઈને એવું કહી શકાય કે અત્યારે સારો સમય 2017 અને 2018 ફેબ્રુઆરી સુધી તેમનો નરમ ગરમ કામમાં સારો સમય નહોતો, ત્યારબાદ સુધારો થશે. નજીકના ભવિષ્યમાં એટલે 15 ઓગસ્ટ પછી મને એવું લાગી રહ્યું છે કે તેમને જોબમાં સફળતા, જે પણ જગ્યાએ જોબ માટે ટ્રાય કરશે તે જગ્યાએ જોબ મળી શકશે તેવું લાગી રહ્યું છે. અને પ્રબળ યોગ છે, માટે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તે ચોક્કસથી તેમને જોબ મળી શકે. હવેનો સમય ખૂબ સારો છે, ખૂબ પ્રગતિ કરશે અને નજીકના ભવિષ્યમાં પોતાના નામે ઘર, ગાડી, પ્રોપર્ટી, કંઈ પણ વાહન બી વસાવવાનો દેખાઈ રહ્યું છે. એટલે જુલાઈ 2019 સુધીમાં નવી પ્રોપર્ટી પણ વસાવશે, ચિંતા ના કરશો. જી બિલકુલ, આ સાથે અનેક દર્શક મિત્ર રિગ્નેશભાઈ પાલનપુરથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. હેલો. હા બોલો. બોલો. હા રિગ્નેશજી, આપણે જેમના વિશે સવાલ પૂછવો છે તેમની જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવશો. મારો જ છે રિગ્નેશ પટેલ. અને જન્મ તારીખ? જન્મ તારીખ 5/11/1991. સમય? રાત્રે 1:10. સ્થળ? પાલનપુર. શું સવાલ છે? બિઝનેસ રિલેટેડ. બિઝનેસમાં ક્યારે સેટ થશે? જી બિલકુલ, બિઝનેસમાં સફળતા ક્યારે મળશે આપનો સવાલ છે, જણાવી દઈએ. જી આપને બિઝનેસ રિલેટેડ જો જાતકની કુંડળીમાં, તો આપની કુંડળીમાં એવું દેખાઈ રહ્યું છે કે આપને ભણવામાં વિઘ્ન આવ્યો હશે અને ભણી સારું નહીં શક્યા હો. સાથે સાથે બિઝનેસ કરવાના યોગ તો આપણી કુંડળીમાં પ્રબળ છે, પણ જો તમે શુક્રવારે માતાજીને ચુંડળી ચઢાવશો તો તમે જે કામ કરી રહ્યા છો તેમાં તમને સફળતા મળશે, તમે ચોક્કસથી લાભ થશે. અત્યારે એવું થાય છે કે તમે મહેનત ખૂબ કરી રહ્યા છો પણ પરિણામ નથી મળતું. તમે 100% મહેનત કરી રહ્યા છો અને તમને 60% તેનું પરિણામ મળી રહ્યું છે, અને ઘણીવાર પરિણામ ઓછું એનાથી મળી રહ્યું છે. માટે જો તમે શુક્રવારે માતાજીની ચુંડળી ચઢાવશો તો ચોક્કસથી લાભ થશે. શુક્રનું વ્રતનો હીરો જો ધારણ કરવામાં આવે અને શુક્રવારે જો ઉપવાસ કરવામાં આવે તો ચોક્કસથી સારું ફળ મળશે. હવેનું ભવિષ્ય આપનું સુંદર છે, પણ જો શુક્રનો ઉપાય કરશો તો જ લાભ થશે. જી બિલકુલ, અને આપણે દરરોજ જે એક અલગ જીવન સંદેશ લોકોને આપતા હોઈએ છે રવિજી, અને ખાસ કરીને તમે તો વાસ્તુશાસ્ત્રી છો, તો હું ઈચ્છું છું કે તમે વાસ્તુશાસ્ત્રની એવી કોઈ ટીપ આપો કે જે દર્શક મિત્રો એમના જીવનમાં ઉતારી શકે. ચોક્કસથી. આજે આપણે માં મહાલક્ષ્મીની, એટલે દરેક વ્યક્તિના જીવનમાં એવું જરૂરી હોય છે કે લક્ષ્મી માં અમે ફોટો રાખીએ મંદિરમાં તો કઈ દિશામાં રાખવો જોઈએ? ઘરમાં રાખીએ, મકાન, દુકાન અને ઓફિસની જગ્યાએ જો આપને માં મહાલક્ષ્મીનો ફોટો રાખવામાં આવે અને કઈ દિશામાં રાખવામાં આવે તેનાથી આપને લાભ થશે, તો હું જણાવી દઉં કે જો ઉત્તર દિશાની, ઉત્તર દિશાની દિવાલ ઉપર જો માં મહાલક્ષ્મીનો ફોટો રાખવામાં આવે અને તેમને પ્રિય ગુલાબ જો તેમને અર્પિત કરવામાં આવે રોજ, તો ચોક્કસથી આપને ધનલાભ થશે. સાથે સાથે હું વાત કરવા માંગીશ કે જો તમે એક ચાંદીનો સિક્કો અને તેને જો લાલ કપડામાં રાખી અને તિજોરીમાં કે પૈસા તમે જે જગ્યાએ મૂકતા હો તે જગ્યાએ જો રાખવામાં આવે તો ચોક્કસથી તમને સારું ફળ મળશે અને તેનાથી ધનલાભ થશે, ધનની વૃદ્ધિ થશે આપના જીવનમાં. જી બિલકુલ રવિજી, આપ અહીંયા ઉપસ્થિત રહ્યા અને આટલા સરસ આપે ટીપ આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય માતા. તો મિત્રો, ધન લાભની જો આપણે વાત કરી અને રવિજીએ જે કરી આપણે સાંભળી, તો અત્યારની જે દોડધામ ભરેલી જિંદગી છે એમાં સૌથી મોટી ઉપાધિ કહી શકાય તો એ છે ધન. એક જોતા ધન શક્તિ પણ ગણી શકાય, તો એક બાજુ ધન એ અમુક લોકો માટે કમજોરી પણ ગણી શકાય. આપણે બધા એટલા માટે જ કામ કરતા હોઈએ છીએ કે ધન પ્રાપ્તિ થાય છે, અને ભાઈ બધાને ફટાફટ ધનવાન થઈ રહ્યું છે. પરંતુ ધન પ્રાપ્તિ કયા માર્ગે કરવામાં આવે છે એ ખૂબ જ મહત્વનું છે. જો તમે સારા માર્ગે ધન પ્રાપ્તિ કરશો તો તમને સારું ફળ મળશે, અને તમે ખરાબ રસ્તે ધન પ્રાપ્તિ કરશો તો એ જે ધન છે તમને કામ નહીં લાગે, એ પણ એળે જ જશે. માટે સારા માર્ગે ધન પ્રાપ્તિ કરો. આજને આજના કાર્યક્રમમાં જે રવિજીએ વાત કરી એ પ્રકારે આપ ચોક્કસથી ઉપાયો અજમાવશો આપના ઘરે. આ સાથે જ આજનો કાર્યક્રમ અહીંયા સમાપ્ત થાય છે. આવતીકાલે ફરી મળીશું. આપ જોવાનું ચૂકતા નહીં સવારે 8 કલાકે અમારો વિશેષ કાર્યક્રમ રાશિ ભવિષ્ય. હાલ આપની દોસ્ત નુપુર દાણીને રજા આપશો. જય શ્રી કૃષ્ણ.